હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ સ્ટ્રોબેરી જામ. ફક્ત બે જ વસ્તુની જરૂર પડે છે અને ખૂબ જ ઓછા સમયમાં તૈયાર પણ થઈ જાય છે. બાળકોને ખૂબ જ પસંદ પડે તેવો સ્ટ્રોબેરી જામ કેવી રીતે તૈયાર થાય છે તે આપણે જોઈ લઈશું. મેં અહીં 250 ગ્રામ સ્ટ્રોબેરી લીધેલી છે. એકદમ સરસ સારી રીતે ધોઈ અને કોરી કરી અને પછી મેં તેને કટ કરી લીધેલી છે. તમારે પણ સારી રીતે ધોઈ અને પછી કટ કરવાની રહેશે. 250 ગ્રામ સ્ટ્રોબેરીની સામે મેં અહીં 150 ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે. તમારી સ્ટ્રોબેરી કેટલી ખાટી કે મીઠી છે તે પ્રમાણે તમારે ખાંડ લેવાની રહેશે. અને અડધા લીંબુનો રસ લીધેલો છે. લીંબુનો રસ પ્રિઝર્વેટિવનું કામ કરે છે. બાળકોને સ્ટ્રોબેરી ખૂબ જ પસંદ હોય છે. તમે આ જેમ બ્રેડમાં લગાવીને ખાઈ શકો છો, કેકમાં ઉપયોગ કરી શકો છો કે ડેઝર્ટમાં પણ તમે ઉપયોગ કરી શકો છો. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે સ્ટ્રોબેરી જામ. સૌપ્રથમ મેં અહીં એક જાડા તળિયાવાળું વાસણ લીધેલું છે. તેમાં મેં સ્ટ્રોબેરી એડ કરી દીધેલી છે. સાથે જ તેમાં આપણે ખાંડ એડ કરીશું. ગેસની ફ્લેમ અહીં આપણે મીડિયમ રાખીશું. આ જામ ખૂબ ઝડપથી તૈયાર થઈ જાય છે. તો તમે આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરશો. સાથે અહીં આપણે લીંબુનો રસ પણ એડ કરી દઈશું. જો તમે વધારે ક્વોન્ટિટીમાં આ જેમ બનાવવાના હોય તો લીંબુના રસની જગ્યાએ લીંબુના ફૂલ પણ એડ કરી શકો છો. લીંબુના ફૂલ પણ પ્રિઝર્વેટિવનું કામ કરે છે. આપણે સતત ચલાવતા રહીશું. સ્ટ્રોબેરી એકદમ સરસ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને ચલાવશું. અહીં આપણી સ્ટ્રોબેરી થોડી સોફ્ટ થવા આવી છે. આ રીતે થોડું પ્રેસ કરતું જવાનું. આ સ્ટ્રોબેરીના ચંક્સ આ ખાતી વખતે ખૂબ જ ટેસ્ટી લાગે છે. ફક્ત 7 થી 8 મિનિટમાં આપણું આ મિશ્રણ એકદમ સરસ કોટ થવા આવ્યું છે. આ રીતે થોડું પ્રેસ કરતું જવાનું. તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો અથવા બ્લેન્ડરથી બ્લેન્ડ પણ કરી શકો છો. તમને જે રીતે પસંદ હોય તે રીતે તમે કરી શકો છો. આ રીતે થોડું ચેક કરતું રહેવાનું. હજી થોડી 5 થી 7 મિનિટની વાર લાગશે. અહીં આપણો જેમ બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. મેં તેને થોડો બ્લેન્ડરમાં બ્લેન્ડ પણ કરી લીધેલો છે. આ રીતે તમારે ચેક કરી લેવાનો. એકદમ સરસ ઘટ તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ અહીં આપણે બંધ કરી દઈશું. અત્યારે માર્કેટમાં પુષ્કળ પ્રમાણમાં સ્ટ્રોબેરી આવતા હોય છે અને તેની ક્વોલિટી પણ સારી હોય છે. માર્કેટ કરતાં ઘણો સસ્તો અને ચોખ્ખો આ સ્ટ્રોબેરી જેમ બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. જો તમને આ મારી સ્ટ્રોબેરી જેમની રેસીપી પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો જેથી મારી નવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. આ સ્ટ્રોબેરી જેમને આપણે ઠંડો થયા પછી એરટાઇટ બોટલમાં ભરી લઈશું. તમે આને 3 થી 4 મહિના માટે ફ્રીજમાં અને જો લાંબો સમય માટે તમારે સ્ટોર કરવી હોય તો તમે તેને 1 વર્ષ સુધી ફ્રીઝરમાં પણ સ્ટોર કરી શકો છો. તો તૈયાર છે આપણો સ્ટ્રોબેરી જામ. અહીં આપણો સ્ટ્રોબેરી જામ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. એકદમ સરસ સુપર નેચરલ કલર આવેલો છે. કોઈ પણ એસન્સ વગર અને કલર વગર આપણો આ સ્ટ્રોબેરી જામ
ખૂબ સુંદર દેખાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. બાળકોને તો જોતાં જ મોંમાં પાણી આવે એવો તૈયાર થઈ ગયો છે. તો આપણે આ સ્ટ્રોબેરી જામને એક એરટાઇટ બોટલમાં ભરી લઈશું.